અસલામ આલેકુમ બાળકો, આપણું પ્રથમ સત્ર પતી ગયું છે અને આપણે પરીક્ષા પણ આપી દીધી છે. હવે આપણે બીજું સત્ર ચાલુ થાય છે. તો બીજા સત્રમાં તમે ભૂલી ગયા હશો તો આપણે રિવિઝન કરીશું. આજે આપણે ગુજરાતીનો વિષય છે તો ગુજરાતીમાં આપણે લખીશું. શું લખવાનું છે બાળકો? ચલો તમારી પેન પેન્સિલ અને ખાનાવાળી નોટ લઈ લો. શું લખવાનું છે? ક કમળનો ક. આવડે છે ને બાળકો? ક કમળનો ક. તો કની નીચે આપણે શું લખીશું? ક કમળનો ક. બોલતા જવાનું અને લખતા જવાનું. જે તમે ભૂલી ગયા છો એનું આપણે રિવિઝન કરીશું. ક કમળનો ક. પછી એની બાજુમાં ખ ખલનો ખ. ખ ખટારાનો ખ. એની નીચે ખટારાની નીચે ફરી ખ ખટારાનો ખ. ખ ખટારાનો ખ. ખ ખલનો ખ. ખ ખલનો ખ. પછી એની બાજુમાં ગ ગણપતિનો ગ. ગની નીચે ગની લાઈન કરવાની. ગ ગણપતિનો ગ. પછી ઘ ઘરનો ઘ. ઘ ઘરના ઘની નીચે શું લખવાનું? ઘ ઘરનો ઘ. ઘ ઘરના ઘની નીચે ઘરની લાઈન કરવાની. ઘ ઘરનો ઘ. પછી ચ ચકલીનો ચ. ચ ચશ્માનો ચ. ચની નીચે ચની લાઈન કરવાની. ચ ચકલીનો ચ. પછી છ છત્રીનો છ. છ છત્રીનો છ. છની નીચે છની લાઈન કરવાની. છ છત્રીનો છ. એવી રીતે કની નીચે કની લાઈન કરીશું આપણે. તો લખો બાળકો, કની નીચે ક કમળનો ક. ક કમળનો ક. કની નીચે કની લાઈન કરવાની. પછી ખ ખની નીચે ખની લાઈન. ખ ખટારાનો ખ. ખ ખલનો ખ. ખ ખલનો ખ. પછી ગ ગણપતિનો ગ. ગની નીચે ગની લાઈન કરવાની. ગ ગણપતિનો ગ. પછી ઘ ઘરનો ગ. ઘ ઘરનો ગ. પછી ચ ચકલીનો ચ. ચની નીચે ચની લાઈન કરવાની. ચ ચકલીનો ચ. પછી છ છત્રીનો છ. છ છત્રીનો છ. ખબર પડી ને બાળકો, કની નીચે આપણે કની લાઈન કરીશું. એ તે આખું તમારે પેજ પૂરું કરવાનું છે. ક કથી લઈ અને છ છત્રીના છ સુધી તમારે કની નીચે કની લાઈન, ખની નીચે ખની લાઈન, પછી ગની નીચે ગની લાઈન, ઘ ઘરના ઘની નીચે ઘરની લાઈન, ચ ચકલીના ચ નીચે ચકલી ચની લાઈન અને છ છત્રીનો છ છે ને ત્યાં આપણે છની લાઈન કરવાની. અને આખું પેજ ભરીને તમારે ક્લાસ વર્કમાં અને હોમવર્ક પણ તમારે આ જ કરવાનું છે. અલ્લાહ હાફિઝ.